दोस्तों अब 1 सेंटीमीटर मार्क मार दीधું છે એના આપણે કટિંગ કરી દીધી. હવે પ્લાનિંગ પર લગાવી દઈશું.
મિત્રો તમે જોઈ શકો છો મેં આ કટ મારીને લગાવી દીધું છે. પછી આપણે આને ફિનિશિંગ આપી દઈએ. ઓકે, દોસ્તો આ ગોળ રિંગ બનાવી દીધી છે. બીજી એક નટ નાખી એક બેરિંગ પહેરાવી આ બનાવી દીધું છે એક આવું બરાબર. એની અંદર આપણે એક બીજી આ રિંગ બનાવી દીધી છે. હવે એની અંદર આપણે આ નાખશું બરાબર, એ ફિટિંગ કરી નાખશું. ઓકે, તમે વિડીયો જોયા રાખજો. દોસ્તો એક આવી રિંગ બીજી બનાવી દઈશું આપણે બરાબર. એની અંદર બીજી આપણે ચોટાડી દઈશું. મિત્રો તમે જોઈ શકો છો મેં આ રીતે બનાવી દીધું રિંગ બનાવી અંદર બેરિંગ નાખી દીધી છે બરાબર. હવે આની અંદર કનેક્ટ કરી દઈશું આપણે. ચલો આપણે કનેક્ટ કરી દઈએ. જો તમે જોઈ શકો વર્કિંગ થાય છે એ રીતે કનેક્ટ કરી આપણે ટેકિંગ મારી દઈએ.